नमस्ते, वेलकम टू द ऑनलाइन प्लेटफॉर्म ऑफ संविधान करियर एकेडमी एंड विकल्प पोर्टल मोबाइल एप्लीकेशन। जीपीएससी तेमज यूपीएससी नी मुख्य परीक्षाओं ने ध्यान में राखी ने यूट्यूब पर आपणे एक वीडियो सीरीज शुरू करेली छे, जेमा मुख्य परीक्षा नी अंदर जवाबो लखवा केवी रीते, आंसर राइटिंग केवी रीते करवू एनी चर्चाओ आपणे करी रह्या छीए। यूपीएससी नी सिविल सर्विसेस एक्जाम, जीपीएससी नी बंने प्रकारनी परीक्षाओ, क्लास वन टू नी एक्जाम के पछी डीवायएसओ, नायब मामलतदार, एसटीआई वर्ग त्रणनी परीक्षाओ, जेमा मुख्य परीक्षा में आपणे आंसर राइटिंग करवानुं होय छे, आ बधी परीक्षाओं ने ध्यान में राखी आपणे चर्चाओ करी रह्या छीए। अगाउना जे बे सेशन्स थया एनी अंदर आपणे इंडियन पॉलिटी अने इंडियन हिस्ट्री बन्नेमां जोड़ी शकाय एवो एक कॉमन क्वेश्चन लीधो, जे हतो गवर्नमेंट ऑफ इंडिया एक्ट 1935 विषय। अने आ प्रश्न जो आपणने परीक्षामां पूछाय कि जेवो प्रश्न यूपीएससी मेन्समां पहेला पूछाई गयो छे, ए ज प्रश्न पूछाय अथवा तो एना जेवो कोई सवाल पूछाय तो एना जवाबमां आपणे केवा मुद्दाओ समावी शकीए एनी चर्चाओ आपणे करी गया। आ चर्चाओनी खासियत ए हती के जेमां एक ज प्रश्नना आपणे बे बिल्कुल अलग पासाओ जोया हता। पहेलो जवाब जे आपणे तैयार कर्यो एमां भारत सरकार अधिनियम 1935 एक समवायी बंधारण हतो एवुं आपणे साबित कर्युं। तो बीजो जवाब जयरे आपणे लख्यो तो एनी अंदर आपणे साबित कर्युं के आपणे 1935ना एक कायदाने एक समवायी बंधारण, एक फेडरल कॉन्स्टिट्यूशन तरीके न जोई शकीए। તમે બંને પ્રકારના જવાબ લખી શકો, તમે મુદ્દાનું સમર્થન કરી શકો અથવા તો એની સાથે અસહમતિ દર્શાવી શકો। ફર્ક એ નથી પડતો કે વેધર યુ અગ્રી ઓર ડિસઅગ્રી, મોર ઇમ્પોર્ટન્ટ ઇઝ ધ કાઇન્ડ ઓફ આર્ગ્યુમેન્ટ્સ ધેટ યુ હેવ પુટ ફોરવર્ડ। તમે જે પ્રકારની દલીલો કરી હશે દલીલોના આધાર ઉપર આપને માર્ક્સ મળશે, અને દલીલો પણ કાલ્પનિક ન હોવી જોઈએ, તથ્ય આધારિત હોવી જોઈએ। ફેક્ટ્સ બેઝડ આર્ગ્યુમેન્ટ્સ જો આપે કરી હોય તો યુપીએસસી, જીપીએસસી કોઈ પણ મેન્સ હોય આપને સારો સ્કોર કરતા કોઈ ન રોકી શકે। આશા રાખું કે ચર્ચાઓ આપને સમજાઈ હશે, જો એ ચર્ચાઓ સમજાઈ હોય તો આજના સેશનમાં વધુ એક નવા સવાલની આપણે ચર્ચા કરીએ। આજનો સવાલ છે ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસ વિશે। ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસ, કે જેને ગુજરાતીમાં આપણે કહીએ અખિલ ભારતીય ન્યાયિક સેવા, ધ ક્વેશ્ચન ઇઝ question is, now it is time that we have a new All India service called All India Judicial Service. Explain. Gujarati ma, હવે સમય પાકી ગયો છે કે આપણી પાસે એક નવી અખિલ ભારતીય સેવા હોય, જે છે અખિલ ભારતીય ન્યાયિક સેવા। સમજાવો। ક્વેશ્ચન નું ફોર્મેટ કોઈ પણ હોઈ શકે, ફોર્મેટ કરતાં કહું તો લેંગ્વેજ કોઈ પણ હોઈ શકે, આની જગ્યાએ એવું પણ લખેલું હોઈ શકે કે દેર ઇઝ અ ડાયર નીડ ઓફ હેવિંગ અ ન્યુ ઓલ ઇન્ડિયા સર્વિસ કોલ્ડ ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસ, ડિસ્ક્રાઇબ ક્રિટિકલી એક્ઝામિન એનીથિંગ ફોર દેટ મેટર। ડાયર નીડ એટલે કે તાતી જરૂરિયાત, કે હાલમાં હવે એ તાતી જરૂરિયાત છે કે આપણી પાસે અખિલ ભારતીય ન્યાયિક સેવા નામે એક નવી અખિલ ભારતીય સેવા હોય। સમજાવો। ક્વેશ્ચનનો ટોન સમજી લેવો, એનો ભાવાર્થ સમજી લેવો। જો ભાવાર્થ આપને સમજાઈ ગયો તો આર્ગ્યુમેન્ટ્સ તો સેમ જ રહેવાની છે, એકસરખી જ રહેવાની છે। નાઉ આવા ક્વેશ્ચનને કેવી રીતે હેન્ડલ કરવો, પહેલેથી મારા મગજમાં એક જવાબનું સ્ટ્રક્ચર તૈયાર હોવું જોઈએ, જવાબ મારે કેવા માળખામાં લખવાનો છે એ સ્પષ્ટ હોવું જોઈએ, જે આપણે અગાઉના સેશન્સમાં કરી જ ગયા છીએ કે એક સારું એવું ઇન્ટ્રોડક્શન હોવું જોઈએ, પછી બોડી પાર્ટ અને પછી કન્ક્લુઝન। અહીં આગળ તમારી સામે વિશેષ કોઈ ઓપિનિયન મૂકવાનો મુદ્દો છે જ નહીં, ઓપિનિયન પહેલેથી તૈયાર છે જ કે આવી એક નવી અખિલ ભારતીય સેવા હોવી જોઈએ, ધેટ્સ ઇટ,
તમારે સીધું એનું સમર્થન કરવાનું છે, તમારે એનાથી અસહમતિ નથી દર્શાવવાની, સીધું જ તમારે એનું સમર્થન કરતી દલીલો અહીંયા આગળ રજૂ કરવાની છે. ક્વેશ્ચનનો ટોન સમજવું એટલે આ વાત. તમને સમજાવવું જોઈએ કે ક્વેશ્ચન તમારી સામે કેવી ડિમાન્ડ મૂકી રહ્યો છે. અમુક પ્રશ્નો એવા હોય કે જેમાં તમારે બંને પાસાને રજૂ કરવા પડે, એની સાથે સહમતિ પણ દર્શાવવી પડે, તો સાથે અસહમતિવાળા મુદ્દા પણ મૂકવા પડે. પણ અમુક ક્વેશ્ચન્સ એવા હોય કે જેમાં પહેલેથી તમને એક ઓપિનિયન ફ્રેમ કરીને આપવામાં આવ્યો હોય. જો ઓપિનિયન ફ્રેમ કરીને આપવામાં આવ્યો હોય તો યુ ડોન્ટ હેવ ચોઇસ, તમારી પાસે પસંદગીનો કોઈ વિકલ્પ નથી રહેતો કે તમે એનાથી કંઈક અલગ રીતે વિચારો. નક્કી જ છે કે આ ઓપિનિયન છે, એની ફેવરમાં આર્ગ્યુમેન્ટ્સ કેવી હોવી જોઈએ એ જ તમારે જવાબમાં લખવી. ઘણી વખત વિદ્યાર્થીઓ મૂંઝાતા હોય છે કે પૂછતા હોય છે કે સર, ક્વેશ્ચન મુકાયો તેમાં બંને પાસા કેવી રીતે લખવા, અથવા તો બંને પાસા ક્યારે લખવા. તો આનો સીધો જવાબ છે, ક્વેશ્ચનનો ટોન આપે સમજી લેવો. અહીં આગળ આપણને ઓપિનિયન સામેથી જ આપી દેવામાં આવ્યો છે કે આવી એક સર્વિસની જરૂરિયાત છે જ. તો સર્વિસની જરૂરિયાત નથી એવું હાલ પૂરતું આપણે વિચારવાનું જ નથી. સર્વિસની જરૂરિયાત છે જ, છે જ તો કેમ છે, એ માટેની દલીલો હવે આપણે રજૂ કરવાની છે. ઓકે, લેટ્સ પ્રિપેર. આપણી પાસે હાલમાં ત્રણ ઓલ ઇન્ડિયા સર્વિસીસ છે, આઈએએસ, આઈપીએસ અને ત્રીજી આઈએફએસ, ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ, ઇન્ડિયન પોલીસ સર્વિસ એન્ડ ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસ. આઈએએસ અને આઈપીએસ તો આઝાદી સમયથી જ આપણી પાસે હતી. ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસ આઈએફએસ 1966માં આપણે તૈયાર કરી. સમય સાથે માંગ ઉઠતી રહી છે કે આનાથી પણ આગળ વધુ ઓલ ઇન્ડિયા સર્વિસીસ આપણી પાસે હોવી જોઈએ. સમય સમય માંગો મુકાતી રહી છે, પણ આ ત્રણથી આગળ ચોથી કોઈ ઓલ ઇન્ડિયા સર્વિસ હજુ સુધી આપણે બનાવી નથી. પણ જો ઇતિહાસ ચકાસીએ તો આપણને માલુમ પડશે કે વે બેક ઇન 1950s, 1950ના દાયકામાં, ટુ બી મોર પ્રિસાઇઝ 1956ના વર્ષમાં, ભારતની અંદર ભાષા આધારિત રાજ્યોની રચના કરવા માટેની, ભલામણ કરવા માટે જે પંચ આવ્યું હતું, સ્ટેટ્સ રિઓર્ગેનાઇઝેશન કમિશન, રાજ્ય પુનર્ગઠન આયોગ, જેના અધ્યક્ષ હતા ફઝલ અલી, એટલા માટે એ પંચને ફઝલ અલી કમિશન તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણે વાંચ્યું હશે, આપ વાંચો ફઝલ અલી પંચનો એ રિપોર્ટ. એ રિપોર્ટની અંદર એમણે ભલામણ કરી હતી કે ભારતની અંદર ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસ હોવી જોઈએ. વેરી ઇન્ટરેસ્ટિંગ. સ્ટેટ્સ રિઓર્ગેનાઇઝેશન કમિશનની જ્યારે આપણે વાત કરીએ ત્યારે સામાન્ય રીતે આપણો વિચાર એના વિશે ભાષા આધારિત રાજ્યોની રચના સુધી જ સીમિત હોય છે કે એમણે ભાષા આધારિત રાજ્યોની રચના માટેની ભલામણ કરી, દેટ્સ ઇટ. એનાથી આગળ બીજી કોઈ બાબતો અંગે એમણે ભલામણો કરી હોય એવું આપણા ધ્યાનમાં હોતું નથી. આપણે સાવ ખોટા પણ નથી, કારણ કે આપણો કોમ્પિટિટિવ એક્ઝામિનેશન્સ માટેનો અભ્યાસ જે પ્રકારેનો થતો હોય, જે મુદ્દામાં આપણે આ પ્રકારની કમિટી કે કમિશનના રિપોર્ટની ચર્ચાઓ કરતા હોય, તો સ્વાભાવિક છે કે આપણું ઓરિએન્ટેશનની તરફ જ રહેવાનું. એણે બીજા કોઈક મુદ્દા સંદર્ભે ભલામણ કરી હોય તો સીધી આપણા ધ્યાનમાં ન જ આવે, કારણ કે આપણે ઓરિજિનલ રિપોર્ટ એ આખો વાંચવા નથી જતા હોતા. દેટ્સ ઇટ. આ જ એ બાબતો છે કે જે મોટાભાગના વિદ્યાર્થીઓ સાથે થતી હોય. હવે તમે આવું કંઈક એક્સ્ટ્રા રીડિંગ કર્યું હોય અને એ મુદ્દાને જો તમે મેઇન્સના જવાબમાં મૂકી શક્યા, તો ઇટ્સ બટ ઓબ્વિયસ કે યુ આર ગોઈંગ ટુ સ્કોર ફાર બેટર દેન અધર્સ. ભીડમાં તમારો જવાબ અલગ દેખાઈ આવશે. તો સ્ટેટ્સ રિઓર્ગેનાઇઝેશન કમિશનનો રિપોર્ટ આપણે જોઈએ તો એની અંદર ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસ માટેની ભલામણ કરાયેલી હતી. આ જ 1950સના પીરિયડમાં, પ્રિસાઇઝલી 1958માં, લો કમિશન ઓફ ઇન્ડિયા, ભારતનું કાયદા પંચ પણ ભલામણ કરે છે કે એક ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસ હોવી જોઈએ. અને આ જ કાયદા પંચે 1978માં, 1978ના વર્ષમાં, ફરી એકવાર ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસ બનાવવા માટેની ભલામણ કરેલી હતી. એવું નથી કે અહીં આગળ માત્ર કાયદા પંચ કે રાજ્ય પુનર્ગઠન આયોગ જ આવી સર્વિસ માટેની ભલામણ કરે છે. આપ વાંચશો તો 1992ના વર્ષમાં ખુદ સુપ્રીમ કોર્ટ દ્વારા ઓલ ઇન્ડિયા જજીસ એસોસિએશન નામે કેસ થયેલો હતો. આ કેસની અંદર, એના ચુકાદાની અંદર, સુપ્રીમ કોર્ટે પણ જરૂરિયાત દર્શાવી હતી કે આપણી પાસે લોઅર જ્યુડિશિયરીની અંદર, તાબા હેઠળની અદાલતોમાં જજીસની અપોઇન્ટમેન્ટ માટે એક સેન્ટ્રલાઇઝ મેકેનિઝમ હોવી જોઈએ, જેના માટે ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસ જરૂરી છે. તો મતલબ કે આવી જરૂરિયાત માત્ર કોઈ પંચ દ્વારા જ દર્શાવવામાં આવી છે એવું નથી, ખુદ સુપ્રીમ કોર્ટે પણ આની જરૂરિયાત દર્શાવેલી છે. આગળ જતાં 1996ના વર્ષમાં જે નેશનલ જ્યુડિશિયલ પે કમિશન તૈયાર થયું, જેને આપણે શેટ્ટી કમિશન તરીકે પણ ઓળખીએ છીએ, આ કમિશને પણ પોતાના રિપોર્ટમાં ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસ માટેની ભલામણ કરેલી છે. My point in making is there are many recommendations in this regard. આ બાબતે ઘણી બધી ભલામણો આવી ચૂકી છે
एक नवी ऑल इंडिया जुडिशियल सर्विस बनावा माटेनी जे भलामणोने ध्यान में राखी ने हालनी जे केंद्र सरकार छे 2019 ना वर्ष में एमणे राज्यों पासेथी सुझाव मांग्या हता। मोदी सरकारे राज्यनी सरकारों पासेथी सुझाव मांग्या हता कि आपणे जो ऑल इंडिया जुडिशियल सर्विस बनावी होय तो केवी रीते बनावी शकाय, एना माटेनी एक आखी आउटलाइन एमणे तैयार करी અને આઉટલાઇનને આપણે 2020ના વર્ષમાં પ્રકાશિત કરેલી હતી। મતલબ કે હવે કેન્દ્ર સરકાર પણ હરકતમાં આવી ચૂકી છે। દેટ્સ ઇટ। વોટ્સ આર ઇન્ટરેસ્ટ? અહીં આગળ આપણો રસ શું છે? હિસ્ટ્રી તો આવી ઘણી બધી હોઈ શકે। આ બધા મુદ્દાઓની ચર્ચા કરવાનો હેતુ એ છે કે સિલેક્ટ ફ્રોમ ધેમ, આ મુદ્દાઓમાંથી યુ સિલેક્ટ, તમને કયા મુદ્દાઓ ઇન્ટ્રોડક્શનમાં મૂકવાને યોગ્ય લાગે છે। તમે તમારા જવાબની શરૂઆત આ રીતે કરી શકો કે રાજ્ય પુનર્ગઠન આયોગ 1956, કાયદા પંચ પહેલાં 1958 પછી 1978 પછી સુપ્રીમ કોર્ટ 1992ના વર્ષમાં, કોઈ પણ 2-3 ફાઇટ્સ આપ લઈ લો, આમના દ્વારા ઘણા સમયથી ભલામણ કરાયેલી જ છે કે ભારતની અંદર અખિલ ભારતીય ન્યાયિક સેવા હોવી જોઈએ। કેમ હોવી જોઈએ એ માટેના કારણો નીચે આપેલા છે। દેટ્સ ઇટ। ઇન્ટ્રોડક્શન એટલે માત્ર જવાબની શરૂઆત કરી નાખો એવું નહીં, ઇન્ટ્રોડક્શન પણ એવું હોવું જોઈએ કે જે ફાઇટ્સથી ભરેલું હોય, જેની અંદર આપણને તથ્યો જોવા મળે। પ્રસ્તાવના એટલે એમાં કોઈ ફિલોસોફિકલ વાતો હોય એવું નહીં, જેવી નિબંધની પ્રસ્તાવના લોકો બાંધતા હોય છે કે કોઈક સુવાક્ય સાથે શરૂઆત કરી નાખી, યસ ના, એ રીતનું નહીં। જીએસના પણ જ્યારે આપણે આન્સર્સ લખતા હોઈએ, પ્રયત્ન એ કરવો કે આપણા ઇન્ટ્રોડક્શનની અંદર પણ ફેક્ટ્સ સમાયેલા હોય। જેમ કે લાસ્ટ સેશન્સની અંદર આપણે જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા 1935ના જવાબ માટેનું ઇન્ટ્રોડક્શન બાંધ્યું, તો એની અંદર આપણે ઇન્ટ્રોડક્શનની અંદર જ કંપનીના શાસન સમયે કેવો કેન્દ્રીકરણનો પ્રવાહ હતો, બ્રિટિશ સરકારના શાસનમાં કેવો વિકેન્દ્રીકરણનો પ્રવાહ ફૂંકાયો, 1907ના વર્ષમાં કેવું રોયલ કમિશન ઓન ડિસેન્ટ્રલાઇઝેશન આવ્યું, આ બધાની વાતો કરી। 1919ના કાયદાનો પણ આપણે ઇન્ટ્રોડક્શનમાં ઉલ્લેખ કર્યો। એના પછી આપણે 1935ના કાયદા માટેની બોડી પાર્ટમાં દલીલો રજૂ કરીએ છીએ। તો ઇન્ટ્રોડક્શન પણ રિચ હોવું જોઈએ। પેલું કહેવાય ને, ફર્સ્ટ ઇમ્પ્રેશન ઇઝ ધ લાસ્ટ ઇમ્પ્રેશન। જો તમે જવાબની પ્રસ્તાવના જ સારી બાંધી શક્યા તો ઓબ્વિયસ છે કે એ જ તમારી ફર્સ્ટ ઇમ્પ્રેશન એટલી સારી હશે કે બોડી પાર્ટમાં તમે જે આર્ગ્યુમેન્ટ્સ કરી હશે એ પ્રત્યે વ્યક્તિના પ્રમાણમાં બધું માન ઉપજશે, એની અપેક્ષાઓ વધશે કે અહીં આગળ મને વધુ સારી દલીલો હવે મળવાની છે, અને કદાચ થોડીક નબળી દલીલો પણ હશે, ફ્રેન્કલી સ્પીકિંગ, તો ચાલી પણ જશે, કારણ કે તમે ઇન્ટ્રોડક્શનમાં જ એટલી સારી ઇમ્પ્રેશન બાંધી શક્યા હશો। તો ઓલવેઝ ટેક કેર કે તમે જે જવાબની શરૂઆત કરો છો એની અંદર ફેક્ટ્સ તમે સારા એવા આપી શક્યા। તો લો કમિશનનો આપ ઉલ્લેખ કરો, સ્ટેટ્સ રિઓર્ગેનાઇઝેશન કમિશનનો ઉલ્લેખ કરો, શેટ્ટી કમિશનનો ઉલ્લેખ કરો, સુપ્રીમ કોર્ટની વાત કરો અને લખો કે 2019ના વર્ષમાં કેન્દ્ર સરકારે પણ આ સંદર્ભે એ હરકતમાં આવી ચૂકી છે અને પ્રક્રિયાની શરૂઆત કરી દીધી છે। કદાચને આ કોવિડ પેન્ડેમિકનો સમય ના આવ્યો હોત તો આ દિશામાં હજુ આપણને કંઈક ને કંઈક ડેવલપમેન્ટ જોવા મળ્યું હોત। દેટ્સ ઇટ। આમ ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસની જરૂરિયાત છે જ, જે પહેલાં પણ દર્શાવાઈ ગઈ છે। કેમ જરૂરી છે? લેટ્સ ડિસ્કસ ધી આર્ગ્યુમેન્ટ્સ। મુદ્દાઓ આપણે મૂકવાના છે, ટાર્ગેટ આપણે સામે ફિક્સ છે કે મારી પાસે કોઈ પણ સારા 3-4 મુદ્દા હશે તો શબ્દ મર્યાદાને ધ્યાનમાં રાખીને એટલા મુદ્દાઓના આધારે હું જવાબ લખી શકીશ। દેટ્સ ઇટ। વધારે મુદ્દા હોય તો જરાય ખોટું નથી, આનાથી ઓછા ન હોય અપેક્ષિત છે, પણ પછી મગજમાં એવું ના હોવું જોઈએ કે મારી પાસે 10-10, 12-12, 15-15 મુદ્દા હોવા જોઈએ। નોટ રિક્વાયર્ડ। ઢંગના 3-4 મુદ્દા તમારી પાસે હોય, એનું વિવરણ તમે સારી રીતે કરી જાણતા હો, મોર દેન સફિશિયન્ટ। શા માટે ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસ હોવી જોઈએ? યુનિફોર્મિટી લખી શકો આપ ગુજરાતીમાં, એકરૂપતા। ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસનો જે કોન્સેપ્ટ મૂકવામાં આવ્યો છે, યસ, એક વાત ખાસ નોંધવાની રહી ગઈ, જે ઇન્ટ્રોડક્શનમાં આપણે લખવી જ લખવી, બીજા મુદ્દાઓ લખાય ન લખાય આ વાત તો લખવી જ લખવી, અને એ વાત કહી, સમય સમય ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસની જરૂરિયાત જે રીતે દર્શાવવામાં આવતી રહી છે એને ધ્યાનમાં રાખીને 1976ના વર્ષમાં કે જ્યારે આપણા દેશમાં એમર્જન્સી ઇમ્પોઝડ હતી, ઇન્દિરા ગાંધીજી આપણા દેશના પ્રધાનમંત્રી હતા, તો એ વખતે 42મો સુધારો થયો હતો આપણા બંધારણમાં, અને 42માં બંધારણીય સુધારા દ્વારા બંધારણના ભાગ 14માં ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસ માટેનું પ્રોવિઝન દાખલ કરાયેલું હતું। પ્રોવિઝન દાખલ થઈ ગયું ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસ માટેનું 1976માં, આ 2023નું વર્ષ છે,
હજુ સુધી આ સર્વિસ બની નથી, રાઈટ ના? તો બંધારણમાં એનો ઉલ્લેખ આવી ગયો છે. આ બાબતને નોંધવી પણ એટલી જ જરૂરી છે, કદાચ બીજા મુદ્દાઓ કરતાં પણ વધારે જરૂરી છે. બંધારણમાં ઉલ્લેખ હોવા છતાં આપણે હજુ સુધી એ સર્વિસ નથી બનાવી, હવે બનાવવી જ જોઈએ. એ માટેની દલીલો નીચે મુજબ છે. આમ આપ જવાબ લખો તો પણ એ ઘણું સરસ લાગે. પહેલો મુદ્દો જે આપણે દર્શાવવાનો છે એ છે યુનિફોર્મિટી, એકરૂપતા. હાલની તારીખે ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસનો કોન્સેપ્ટ છે ડિસ્ટ્રિક્ટ લેવલના જજીસ માટે, ડિસ્ટ્રિક્ટ જજ, એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ, રાઈટ? હવે આ જે હોદ્દેદારો છે એમની નિમણૂક હાલમાં રાજ્ય સ્તર પર થાય છે. રાજ્યની સરકાર રાજ્યની હાઈકોર્ટની ભલામણથી ડિસ્ટ્રિક્ટ જજને અપોઇન્ટ કરતા હોય છે. દરેક સ્ટેટ પોતાના ડિસ્ટ્રિક્ટ્સ માટે ડિસ્ટ્રિક્ટ જજની અપોઇન્ટમેન્ટ પોતાની સ્ટેટ હાઈકોર્ટની રેકમેન્ડેશનના આધાર ઉપર કરશે, જેનો સીધો અર્થ એ થયો રાજ્ય રાજ્ય ડિસ્ટ્રિક્ટ જજના હોદ્દામાં આપણને ડાયવર્સિટી જોવા મળશે. એમના પગારના સંદર્ભમાં જોઈએ, એમના ભથ્થાના સંદર્ભમાં જોઈએ, સેવાની શરતોના સંદર્ભમાં આપણે જોઈએ તો એમાં આપણને વેરિએશન્સ જોવા મળશે. દેર ઇઝ નો યુનિફોર્મિટી. દરેક રાજ્યની અંદર ડિસ્ટ્રિક્ટ જજના હોદ્દાની અંદર જો આપણે એકરૂપતા લાવવી હોય, જરૂરી એ છે કે ડિસ્ટ્રિક્ટ જજના હોદ્દા ઉપર રિક્રુટમેન્ટ માટેની એક સેન્ટ્રલાઇઝ્ડ સિસ્ટમ, એક કેન્દ્રવર્તી, એક કેન્દ્રીય સ્તરની આપણી પાસે ભરતી વ્યવસ્થા હોય. જો એ કેન્દ્રીય સ્તર પરથી ભરતી થતી હશે તો જ તમે તમામ રાજ્યોની અંદર આ લોઅર જ્યુડિશિયરીના હોદ્દાઓમાં એકરૂપતા લાવી શકશો. એ પેના સંદર્ભમાં હોય, રેમ્યુનરેશનના સંદર્ભમાં હોય, કન્ડિશન્સ ઓફ સર્વિસના સંદર્ભમાં હોય કે બીજી કોઈ મેટરના સંદર્ભમાં હોય. જેવી યુનિફોર્મિટી આજે આપણને આઈએએસ, આઈપીએસ, આઈએફએસ માટે જોવા મળે છે, એવી યુનિફોર્મિટી જો આપણે ડિસ્ટ્રિક્ટ લેવલની જ્યુડિશિયરી માટે લાવી હોય તો એના માટે ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસ ઇઝ ધી ઓનલી ઓપ્શન. ફર્સ્ટ આર્ગ્યુમેન્ટ, યુનિફોર્મિટી. સેકન્ડ આર્ગ્યુમેન્ટ કે આજે કોઈ સ્ટુડન્ટ ગ્રેજ્યુએટ થાય, ગ્રેજ્યુએટ થયા બાદ એની પાસે ઓલ ઇન્ડિયા સર્વિસમાં જોડાવા માટેનો ઓપ્શન ઊભો થાય છે કે જ્યાં આગળ એ યુપીએસસીની સિવિલ સર્વિસીસની એક્ઝામ આપી શકે અને એની અંદર પાસ થઈને આઈએએસ, આઈપીએસ, આઈએફએસ જેવા હોદ્દાઓ મેળવી શકે. પણ આવું એ જ્યુડિશિયરી માટે નથી કરી શકતો. જ્યુડિશિયરીમાં એની પાસે કોઈ સ્કોપ નથી, કારણ જ્યુડિશિયરીમાં જે ડિસ્ટ્રિક્ટ લેવલના હોદ્દા છે એના માટે કોઈ અલગ એક્ઝામ થતી જ નથી, એના માટેની રિક્રુટમેન્ટની આવી કોઈ અલગ પ્રોસિજર છે જ નહીં. તો એની સામે કરિયરનો એક ઓપ્શન પણ ઓછો છે. જેવો ઓપ્શન એની સામે આઈએએસ, આઈપીએસના સ્વરૂપમાં છે, આઈએફએસના સ્વરૂપમાં છે કે ઇવન બીજી સેન્ટ્રલ સર્વિસીસ કે સ્ટેટ સર્વિસીસના સંદર્ભમાં છે, એવો એની પાસે જ્યુડિશિયરીમાં ડિસ્ટ્રિક્ટ લેવલ પર સીધા જવા માટે કોઈ ઓપ્શન રહેતો જ નથી. હા, ડિસ્ટ્રિક્ટ જજ અને એનાથી ડિસ્ટ્રિક્ટ જજથી નીચેના જે બાકીના જજીસના હોદ્દા છે એના માટે સ્ટેટ પબ્લિક સર્વિસ કમિશન દ્વારા જ્યુડિશિયલ સર્વિસ માટેની એક્ઝામિનેશન કન્ડક્ટ કરવામાં આવતી હોય છે, પણ ડિસ્ટ્રિક્ટ લેવલના જે હોદ્દા છે ત્યાં આગળ જવા માટે એની પાસે કોઈ ઓપ્શન રહેતો નથી. તો આ મુદ્દાને પણ આપણે દર્શાવી શકીએ. કે કરિયર ઓપ્શન તરીકે, કારકિર્દીના એક વિકલ્પ તરીકે યુવાનોને પૂરો પાડવા માટે પણ આપણી પાસે ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસ હોવી જોઈએ. વાત અલગ છે કે તમે અહીં આગળ ચાહો તો સ્પેસિફિક ક્વોલિફિકેશન્સ એમની પાસે માગી શકો કે જેવા ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસમાં હોય છે, એવા અહીં આગળ તમે ક્વોલિફિકેશન્સ માગી શકો, જેમ કે લો ગ્રેજ્યુએટ હોવા જોઈએ ઓર સમથિંગ લાઈક દેટ. પણ છતાં એનાથી આગળ તમારી પાસે ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસનો કરિયર તરીકે ઓપ્શન હોય તો દેટ વુડ બી બેટર ફોર ધી યુથ. વન મોર થિંગ, ડિસ્ટ્રિક્ટ લેવલની જ્યુડિશિયરીમાં જો અત્યારે તમારે પ્રવેશ લેવો હોય, હાલની સિસ્ટમ પ્રમાણે ડિસ્ટ્રિક્ટ જજના હોદ્દા ઉપર અપોઇન્ટ થવા માટે સ્ટેટ હાઈકોર્ટની ભલામણ જોઈએ. સાથે કહેવાયું છે કે વ્યક્તિ એ જ ડિસ્ટ્રિક્ટ જજ બની શકે, એમને સ્ટેટ ગવર્મેન્ટ એટલે કે રાજ્યના રાજ્યપાલ અપોઇન્ટ કરી શકે ડિસ્ટ્રિક્ટ જજ તરીકે, કે જેમણે ઓછામાં ઓછા સાત વર્ષ વકીલાત કરી હોય, એડવોકેટ તરીકે કામ કર્યું હોય, એમને તમે ડિસ્ટ્રિક્ટ જજ બનાવી શકો. 7 years ઇઝ ટુ લોંગ, રાઈટ ના? તમારે ડિસ્ટ્રિક્ટ કલેક્ટર બનવું છે તો ડિસ્ટ્રિક્ટ કલેક્ટર બનવા માટે તમારે આ રીતે 7 વર્ષ કે એનાથી ઓછા કે એનાથી વધારે બીજી કોઈ જગ્યાએ કામ કરેલું હોય, અનુભવ હોય એ માંગવામાં નથી આવતું.
તમે આઈએએસમાં પસંદ થયા, પ્રમોશન મેળવી મેળવીને તમે ડિસ્ટ્રિક્ટ કલેક્ટરના હોદ્દા ઉપર જઈ શકો છો. એક ફિક્સ સર્વિસ ત્યાં આગળ થઈ જાય છે, રાઈટ ને? સેમ ઇઝ ધ કેસ વિથ આઈપીએસ, કે તમે ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર ડીએસપી બનશો લોઅર રેન્ક પરથી પ્રમોટ થઈ થઈને. પણ વાત જ્યારે આવે ડિસ્ટ્રિક્ટ લેવલના જજના હોદ્દાની, તો ત્યાં આગળ તમે ડાયરેક્ટલી કોઈ એક સર્વિસની અંદર એન્ટર થઈને પ્રમોશન મેળવીને ડિસ્ટ્રિક્ટ જજના હોદ્દાને પ્રાપ્ત નથી કરી શકતા. આના માટે પહેલાં તમારે વકીલાતનો અનુભવ હોવો જોઈશે 7 વર્ષનો, અને 7 વર્ષના અનુભવ બાદ તમે ત્યાં આગળ હાઈકોર્ટની રેકમેન્ડેશનથી પસંદગી પામી શકશો. રેકમેન્ડેશનથી અહીં આગળ પસંદગી થાય છે, ના કે કોઈ એક્ઝામિનેશનથી, ના કે કોઈ મેરિટ સિસ્ટમથી. અને એટલે જ કહેવાય છે કે અહીંયા આગળ વ્યાપક પ્રમાણમાં આપણને જોવા મળે છે નેપોટિઝમ. નેપોટિઝમ એટલે કે સગાવાદ. જ્યાં જ્યાં સીધી મેરિટ સિસ્ટમ ન હોય, એક્ઝામિનેશન્સ ન હોય, ઇલેક્શન્સ ન હોય, ત્યાં આગળ નેપોટિઝમ, ફેવરિટિઝમ આવવાની ભરપૂર સંભાવના હોય છે. અને જ્યુડિશિયરીમાં બહુ વ્યાપક પ્રમાણમાં જોવા મળે છે સગાવાદ. જે સગાવાદના કારણે જે બેસ્ટ ટેલેન્ટ હોય એને આપણે જ્યુડિશિયરીમાં લાવી નથી શકતા. તમે એક્ઝામ કન્ડક્ટ નથી કરતા એટલે એક જે ટેલેન્ટ છે એનો પુલ તમે ત્યાં આગળ લાવી નથી શકતા. પ્લસ ત્યાં આગળ વાઇડ સ્કેલ નેપોટિઝમ જોવા મળે છે, જેથી પણ જે બાહોશ યુવકો હોય, જે કાયદાની ખૂબ સારી સમજ ધરાવતી વ્યક્તિઓ હોય, એને આપણે આ હોદ્દાઓ મેળવતા નથી જોઈ શકતા. દેટ્સ ઇટ. જો ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસ ઊભી થાય, એના માટે યુપીએસસી કે એના જેવી કોઈક સંસ્થા દ્વારા એક્ઝામ લેવાતી થાય, તો આ બાબતને આપણે ટાળી શકીએ છીએ. દેટ વુડ બી મેરિટ સિસ્ટમ. મેરિટ સિસ્ટમના કારણે બેસ્ટ ટેલેન્ટને તમે ત્યાં આગળ લાવી શકશો. દેટ્સ ઇટ. આ જ નેપોટિઝમનું પરિણામ એ આવે છે કે સમાજના જે નબળા સમુદાયો છે, જે વંચિત સમુદાયો છે, જે માર્જિનલાઇઝ્ડ સેક્શન્સ છે, વાત કરીએ અમે એસસીઝની, એસટીઝની, ઓબીસીઝની, માઇનોરિટીઝની, મહિલાઓની, આ જે માર્જિનલાઇઝ સેક્શન્સ ઓફ ધ સોસાયટી છે, દે ડોન્ટ ફાઇન્ડ ઇનફ રેપ્રેઝન્ટેશન. એમને પૂરતું પ્રતિનિધિત્વ નથી મળતું આ હોદ્દાઓની અંદર. આમ પણ જ્યુડિશિયરીની સામે આ ફરિયાદો ઉઠતી જ રહી છે, અને એમાં સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ્સની અંદર તો વિશેષ રૂપથી, કે ત્યાં આગળ રિઝર્વેશન છે જ નહીં. અને એટલા માટે સુપ્રીમ કોર્ટ તેમજ હાયર કોર્ટ્સ, કે જેને કમ્બાઇન્ડલી આપણે કહીએ હાયર જ્યુડિશિયરી, એની અંદર આપણને સમાજના નબળા વર્ગોનું પૂરતું પ્રતિનિધિત્વ જોવા મળતું જ નથી. એ જ પ્રશ્ન આપણને અહીંયાથી શરૂ થતો જોવા મળે છે. એ જ વિવાદ આપણને અહીં આગળ ડિસ્ટ્રિક્ટ લેવલની જ્યુડિશિયરી પરથી શરૂ થતો જોવા મળે છે, કે જ્યાં આગળ નેપોટિઝમ, મેરિટ સિસ્ટમ ન હોવી એના કારણે, હાઈકોર્ટની રેકમેન્ડેશનથી ભલામણ થવી એના કારણે, માર્જિનલાઇઝ સેક્શન્સનું પૂરતું રેપ્રેઝન્ટેશન જોવા નથી મળતું, રાઈટ ના? તો આ પણ એક બાબત છે કે જેને આપણે એડ્રેસ કરી શકીએ છીએ, કે જો આપણી પાસે ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસ હોય, જેમાં જે આઈએએસ, આઈપીએસ, આઈએફએસ અને બીજી સેન્ટ્રલ અને સ્ટેટ સર્વિસીસની અંદર આપણને માર્જિનલાઇઝ સેક્શન્સનું સારું એવું રેપ્રેઝન્ટેશન જોવા મળે છે. કેમ? કારણ કે મેરિટ સિસ્ટમથી એમને રિક્રુટમેન્ટ થાય છે, ત્યાં આગળ રિઝર્વેશન આપણને જોવા મળે છે, જે બાબત અહીં આગળ બિલકુલ ગેરહાજર છે. તો આ પણ બધું એક મુદ્દો છે કે જેના આધારે આપણે કહી શકીએ કે યસ, ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસ શુડ બી ધેર. ઉપરાંત આમ તો આટલા મુદ્દાઓને તમે સમજાવતા જશો તો પણ આપણો જવાબ બની જશે, પણ હજુ બધું એક મુદ્દો છે, એની ચર્ચા આપણે કરી લઈએ. જજીસ કેટલા હોવા જોઈએ, કેટલી પોપ્યુલેશન, કેટલા જજીસ હોવા જોઈએ? જરૂરિયાત પ્રમાણે હોવા જોઈએ, બટ ભારતની હાલની પરિસ્થિતિ આપણે જોઈએ તો કહેવાય છે કે લગભગ 10 લાખની પોપ્યુલેશને, 10 લાખની વસ્તીએ આપણી પાસે 20 જેટલા જજીસ હોય છે. પહેલાના સમયમાં તો એવું હતું કે 10 લાખની વસ્તીએ માંડ 10 જેટલા જજીસ હોય. પરિસ્થિતિ પ્રમાણમાં સુધરી છે, અને હવે આપણે જોઈએ તો 10 લાખની વસ્તીએ રફલી આપણી પાસે 20 જેટલા જજીસ રહેતા હોય છે. ધીસ ઇઝ એન એવરેજ. રાજ્ય પરિસ્થિતિ થોડીક અલગ પણ હોઈ શકે, બટ વેન વી ટોક અબાઉટ ધી કન્ટ્રી લાઈક યુએસએ, યુએસએની પરિસ્થિતિ એ છે કે આજે 10 લાખની પોપ્યુલેશને દેર આર મોર દેન 100 જજીસ. 10 લાખની વસ્તીએ 100થી પણ વધારે ન્યાયાધીશો ત્યાં આગળ આપણને જોવા મળે, અને ભારતની પરિસ્થિતિ શું છે? માત્ર 20 જજીસ, રાઈટ? આપણે નથી કહેતા કે 100ની ઉપર થઈ જાય, બરાબર, એ થવું જોઈએ, કેમ ન થાય, પણ એટલીસ્ટ 50 સુધી તો પહોંચે, રાઈટ?
પહોંચી શકે પણ તકલીફ શું છે કે આપણી લોઅર જ્યુડિશિયરીની અંદર આપણે જોઈએ તો ત્યાં આગળ આપણને વ્યાપક પ્રમાણમાં વેકેન્સીસ જોવા મળશે, ખાલી જગાઓ જોવા મળશે, જગાઓ એવી કે જેના ભરવામાં જ ના આવતી હોય. જે પ્રશ્ન હાઈકોર્ટ્સના સંદર્ભમાં પણ છે, સુપ્રીમ કોર્ટમાં પણ ક્યારેક થતો હોય છે, પણ બાય એન્ડ લાર્જ હાઈકોર્ટ્સ અને લોઅર જ્યુડિશિયરીની અંદર આપણને આ પ્રશ્ન બહુ જોવા મળે છે કે જ્યાં આગળ દેર ઇઝ વાઇડ સ્કેલ વેકેન્સીઝ, રાઈટ? દેટ્સ ઇટ. આ વેકેન્સીઝનો જે ઇસ્યુ છે એને પણ આપણે એડ્રેસ કરી શકીએ, એને પણ આપણે એડ્રેસ કરી શકીએ કે જો આપણી પાસે ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસ હોય, અખિલ ભારતીય ન્યાયિક સેવા હશે કે જેમાં રિક્રુટમેન્ટ સેન્ટ્રલ લેવલ પરથી થશે. હા, સેન્ટ્રલ લેવલ પરથી થશે તો સ્વાભાવિક છે કે સ્ટેટ્સ પાસે જે અધિકારો છે અહીં આગળ ભરતી કરવાના એ સમાપ્ત થઈ જશે. કેન્દ્રીય સ્તર પરથી આ વેકેન્સીસને ધ્યાનમાં રાખીને વધુ ઝડપી વધુ ભરતી કરવામાં આવશે અને આ જગાઓને ભરવામાં આવશે. આમ જે વેકેન્સીઝનો ઇસ્યુઝ છે, પોપ્યુલેશનના પ્રમાણમાં જજીસની સંખ્યા વધારવાનો મુદ્દો છે, એને પણ આપણે એડ્રેસ કરી શકીશું જો આપણી પાસે ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસ હોય. દેટ્સ ઇટ. દેટ્સ મોર ધેન સફિશિયન્ટ, મોર ધેન સફિશિયન્ટ. વેર એવર પોસિબલ યુઝ ડેટા, ડેટા લાઇક જે મેં હમણાં આપણે વાત કરી કે તમારી પાસે 10 લાખની પોપ્યુલેશને કેટલા જજીસ હોવા જોઈએ, કોઈક દેશ સાથે કમ્પેરિઝન કરીને પણ આપ આ વાત કરી શકો અને કરવી જ તો એ વધુ ઓથેન્ટિક લાગે. માર્જિનલાઇઝ સેક્શન્સ વિશે જે મેં વાત કરી, લાઇક ફેક્ટ બેઝ કે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ્સમાં રિઝર્વેશન હોતું જ નથી, લોઅર કોર્ટ્સમાં ડિસ્ટ્રિક્ટ લેવલની જ્યુડિશિયરીમાં રેકમેન્ડેશનના બેસિસ ઉપર રિક્રુટમેન્ટ થાય છે, દેટ્સ અ ફેક્ટ. તો આમાં કોઈ તમે તૃતીય મુદ્દો નથી મૂકી દીધો, કાલ્પનિક મુદ્દો નથી મૂક્યો, ફેક્ટ બેઝ ચર્ચા કરી હશે તો ચોક્કસથી માર્ક્સ મળશે. દેટ્સ ઇટ. તો આ પ્રકારના મુદ્દાઓ કે જેમાં તથ્ય આધારિત દલીલો તમે તૈયાર કરી છે એને ત્યાં આગળ રજૂ કરશો, દેટ ઇઝ મોર ધેન સફિશિયન્ટ. દેટ્સ ઇટ. આવા 4 થી 5 મુદ્દાઓ આપ ત્યાં લખો, વિગતવાર એને સમજાવો, બસ છેલ્લે તારણ આપો કે આ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને હાલના સમય પ્રમાણે ચોક્કસથી કહી શકાય કે અખિલ ભારતીય ન્યાયિક સેવાની આપણે ત્યાં તાતી જરૂરિયાત છે. દેટ્સ ઇટ. અખિલ ભારતીય ન્યાયિક સેવાની જરૂરિયાત છે, ખૂબ છે, કેમ છે, કેન્દ્ર સરકાર પણ આ માટે શા હેતુ હરકતમાં આવી છે, વિપ્રૂઢ. હવે પ્રશ્ન બદલી નાખીએ, પ્રશ્ન બનાવીએ કે 1976 42માં બંધારણ સુધારા દ્વારા ભલે બંધારણની અંદર અખિલ ભારતીય ન્યાયિક સેવા માટેની જોગવાઈ દાખલ કરાઈ હોય, પણ વાસ્તવમાં આવી અખિલ ભારતીય સેવા ન હોવી જોઈએ, આવી ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસ ન હોવી જોઈએ, કેમ ન હોવી જોઈએ એ હવે આપણે વિચારવાનું છે. મેં આપને પહેલાં પણ કહ્યું છે કે મુખ્ય પરીક્ષાની તૈયારી કે ઇવન ઇન્ટરવ્યૂની તૈયારી એટલે એવું નહીં કે ઘણું બધું વાંચી નાખવું, ઘણા બધા ફેક્ટ્સ ભેગા કરી લેવા. તમે પ્રિલિમ્સ માટે જે વાંચ્યું છે વાંચન માત્ર એટલું જ રાખો, હું ત્યાં સુધી કહીશ, એનાથી આગળ કશું જ ના વાંચો. જે નવા વિષયો છે એના માટે વાંચો, હા, પબ્લિક એડમિનિસ્ટ્રેશન છે, એથિક્સ છે, ગુજરાતી અને ઇંગ્લિશના જે પેપર્સ છે, દેટ્સ ઇટ. પણ એનાથી આગળ જીએસના જે બીજા સબ્જેક્ટ્સ રહ્યા એના માટે કોઈ જ નવું વાંચન કરવાની જરૂર નથી. પ્રિલિમ્સ માટે આપણે જે વાંચ્યું હતું માત્ર એના વાગોળો, એના ફેક્ટ્સને વારંવાર કંઈક અલગ રીતે વિચારો, કે કઈ રીતે તમે એમને મેઇન્સના જવાબમાં લખી શકશો, એને ઉપયોગમાં લઈ શકશો. આવું વાંચન તમારું પહેલેથી હોવું જોઈએ, એટલે જ કહેવાય છે કે પ્રિલિમ્સ કમ મેઇન્સ પ્રિપરેશન પહેલેથી આપણી થવી જોઈએ. ઘણા કિસ્સામાં તો એવું કહેવાતું હોય છે કે મેઇન્સની તૈયારી પ્રિલિમ્સ પહેલાં થવી જોઈએ, જો કે મને બહુ ઓકવર્ડ લાગે છે કે કેવી રીતે થતી હશે. તમારી પાસે ફેટ્સ જ ના હોય પ્રિલિમ્સવાળા તો પછી તમે મેઇન્સની તૈયારી પ્રિલિમ્સ પહેલાં કેવી રીતે કરી શકો, પણ વાતો ચાલતી રહેતી હોય છે, એ બધી યુઝલેસ વાતો છે. પણ બાય એન્ડ લાર્જ પ્રિલિમ્સ અને મેઇન્સની પ્રિપરેશન કમ્બાઇન્ડ ચાલવી જોઈએ. કમ્બાઇન્ડ કેવી રીતે ચાલે તો આ રીતે ચાલે કે જ્યાં આગળ તમે ફેટ્સ જે તૈયાર કરો છો એમસીક્યુઝના સ્વરૂપમાં વિચારો છો તે પ્રિલિમ્સ બની જાય છે, એને ડિસ્ક્રિપ્ટિવ આન્સર્સના સ્વરૂપમાં વિચારો છો તે મેઇન્સ બની જાય છે. તો હવે આ જ પ્રશ્ન તમારે એક નવા એંગલથી વિચારવાનો છે કે જો મારે ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસની જરૂરિયાત નથી એવું સાબિત કરવું હોય, અથવા તો ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસ હોવી જ ન જોઈએ, હા, ભલે બંધારણમાં એનો ઉલ્લેખ હોય પણ એવી સર્વિસ બનાવવી જ ન જોઈએ, જો મારે એવું કહેવું હોય તો હું કેવા મુદ્દા મૂકું, એના માટેની દલીલો હું કેવી તૈયાર કરું, એ મારે વિચારવાનું. ફરી એકવાર આપ વિચારો, રિસર્ચ કરો, નેક્સ્ટ સેશનમાં આપણે એની ચર્ચા કરીશું. દલીલો તૈયાર કરો અને જો સારો જવાબ આપનો તૈયાર થાય છે તો આપ લખીને અમને વોટ્સએપ કરી શકો, જેમ અગાઉના સેશનમાં પણ આપણે કરેલું હતું.
जरूरी लगे योग्य लगे तो आप कॉमेंट बॉक्स में नीचे यूट्यूब पर जवाब लखी पोता मुद्दा त्या आग रजू कर सको करो। मेन्स की प्रेक्टिस् इज वेरी इम्पोर्टंट। आपू जो पुस्तक है भारत बंधारण पांचमी आवृत्ति एनी अंदर मैं आखू एक प्रकरण मुकेलू है, प्रकरण नंबर से 40 जे अखिल भारतीय न्यायिक सेवाओं विषय से। पुस्तकन कद बिनजरूरी मोटू बना हेतु संविधान पब्लिकेशन्स क्यों रो नहीं, मारों तो क्यों रो नहीं। प्रयत्न अँ आग आप एट हो पुस्तक में एवं मुद्दा मूकी एवं एनालिटिकल आस्पेक्ट्स मूकी कि जो फिल्म्स की आग मेन्स उपयोगी साबित थाय। अपनी पांचमी आवृत्ति 40मा प्रकरणनी अंदर तमने अखिल भारतीय न्यायिक सेवाओं विषय की चर्चाओं जोवा मळशे। ए सर्विस केम होवी जोईए अने केम न होवी जोईए बंने आर्ग्युमेंट्स मैं त्यां आगळ करेली छे, आपने जरूर लगे तो एनु पण वाचन आप करी शको। एनी हाउ मेन्स माटेनो तमारे एक सरस मजानो जवाब तैयार करवानो छे। सारा क्वेश्चन्सनी प्रेक्टिस करवी, सारा क्वेश्चन्स की बंने आस्पेक्ट्स की आ रीते प्रेक्टिस् करवी। जो आवी प्रेक्टिस् तमे थोड़ी घणी पण करी हशे तो पेला जे चीला चालू प्रश्नों आता हुए कि भारत ना राष्ट्रपति ने सत्ता लखो, हाँ भारत ना बंधारण फलाना फलाना अनुच्छेद विषय लखो, गुप्तकार के मौर्य कार्ड विषय लखो, आवा बधा प्रश्नों की प्रेक्टिस थी आपने कहीं हासिल थतुं नथी। क्वेश्चन्स थोड़ा प्रेक्टिस में लो पण एवा होवा जोईए कि जे एनालिटिकल पर्सपेक्टिव तमारा उभा करी शके। जो आप ए करी शके तो देट्स द बेस्ट प्रिपरेशन फॉर मेन्स, दैट्स इट। तो जेम मैं कहूँ एम वधु एक एंगल थी आ मुद्दा ने विचारवानुं छे, आर्ग्युमेंट्स तैयार करवानी छे। नेक्स्ट सेशन में एज आर्ग्युमेंट्स आधार पर आपणे चर्चाओ करीशुं। दैट्स ऑल फॉर टुडे। चर्चाओ अटकावी, मळीए पाछा। आभार, नमस्ते।